હાય ફ્રેન્ડ્સ, આજે આપણે જે રેસીપી જોવાના છીએ એ એક ઓથેન્ટિક મહારાષ્ટ્રીયન સ્ટાઇલ રેસીપી છે, જે અમારી પડોશમાં રહેતા એક મહારાષ્ટ્રીયન ફેમિલી પાસેથી હું શીખી છું. આપણે ગુજરાતીઓ માટે આ એકદમ નવી રેસીપી છે, પણ હું ગેરંટીથી કહું છું કે પાલકની તમે આ રેસીપી એકવાર બનાવશો તો ખાનારા આંગળા ચાટતા રહેશે અને એ બનાવવા ઘરમાં વારંવાર ડિમાન્ડ કરશે. તો ચાલો શરૂ કરીએ. અહીંયા 250 ગ્રામ જેટલી મીન્સ નાની જોડી પાલકની લીધી છે. એના દાંડી તોડી અને 2 વખત પાણીથી વોશ કરીને લીધી છે. અને હવે આપણે ત્રીજી વખત પાણીથી વોશ કરવાની છે, ત્યારે આપણે 4-5 પાન ભેગા કરી અને પાણીમાં જ સમારી લેવાની છે ઝીણી આ રીતે. અને પછી પાણીમાંથી કાઢી લીધી છે. તો 3 વખત પાણીથી વોશ થઈ ગઈ છે. હવે અહીંયા ગેસ ઓન કરીને કઢાઈમાં 3 ટેબલસ્પૂન તેલ લઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખી 1 ટીસ્પૂન આખું જીરું એડ કરીએ. જીરું થોડું તતડે એટલે 1 નંગ લીલું મરચું ઝીણું કટ કરેલું એડ કરવાનું છે, જે મેં તીખું જ લીધું છે. અને મરચાં વધારે ગમતા હોય તો લઈ શકાય છે. 10થી 12 નંગ મીઠા લીમડાના પાન, 1 ટેબલસ્પૂન લસણની પેસ્ટ ખલમાં જ વાટીને લેવાનું છે. સારી રીતે સાંતળી લઈશું. મીન્સ 8થી 9 કળી લસણ એડ થયું છે. સતળાઈ ગયું છે. હવે 2 ટેબલસ્પૂન સિંગદાણા 2 કલાક પહેલાં મેં પાણીમાં પલાળેલા એ એડ કર્યા છે. અને 2 કલાક પહેલાં પાણીમાં પલાળેલી ચણાની દાળ એડ કરી લેવાની છે. સારી રીતે સાંતળી લેવાનું છે. એકદમ સરસ સતળાઈ જાય એટલે એની અંદર પાલક ઉમેરી લઈએ. હવે ચપટી હળદર એડ કરવાની છે. 2 ચપટી હિંગ એડ કરીએ. હિંગ અહીંયા આ સ્ટેજ ઉપર જ એડ કરવાની છે. એકદમ સરસ ટેસ્ટ આવશે. હવે અહીંયા પાલક કૂક થાય ત્યાં સુધી આપણે એક સ્લરી બનાવી લઈએ. 2 ટેબલસ્પૂન એક બાઉલમાં ચણાનો લોટ લઈએ. અડધી વાટકી જેટલું પાણી એડ કરી અને મિક્સ કરી લેવાનું છે સ્પૂનથી. લમ્સ ના રહે એ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે. હવે આ સાઈડ 2 મિનિટમાં પાલક પણ સરસ કૂક થઈ ગઈ છે. એની અંદર 1 કપ જેટલું પાણી એડ કરીએ. હવે અહીંયા 1 કપ જેટલી છાશ છે એ એડ કરી લેવાની છે. સારી રીતે મિક્સ કરી લઈએ. મિક્સ કર્યા પછી સાઈડમાં બનાવેલી ચણાના લોટની સ્લરી એડ કરી લઈએ. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને તરત જ આપણે મીઠું એડ કરી લઈશું. અહીંયા મેં પિંક મીઠું લીધું છે, એડ કરી લઈશું અને મિક્સ કરી લેવાનું છે. મીઠું આપણે તરત જ એડ કરી લેવાનું અને 4-5 મિનિટ ઉકળે પછી આપણે એની અંદર વઘાર કરવાનો છે. અહીંયા 3 ટેબલસ્પૂન વઘારિયામાં તેલ ગરમ થાય એટલે 1 ટેબલસ્પૂન લસણ ખલમાં વાટેલું લઈશું. 8થી 9 કળી મીન્સ લસણ થોડું સાંતળી અને આ વઘારને આપણે આ શાકમાં એડ કરવાનો છે. સારી રીતે મિક્સ કરવાનું છે. હવે તમને થોડું ગળપણ ગમતું હોય તો આ સ્ટેજ ઉપર ચપટી ખાંડ એડ કરી શકો છો. અમને સ્વીટનેસ પસંદ નથી એટલે અમે નથી કર્યું. અમે એમ જ રાખ્યું છે. અને ઉપરથી ફ્રેશ લીલા ધાણા એડ કરી લેવાના છે. અહીંયા પાલકનું એકદમ નવી રીતનું શાક આપણું તૈયાર થઈ ગયું છે. હવે એને રોટલી સાથે કે પરાઠા સાથે કે રાઈસ સાથે કે રોટલા સાથે તમે ખાઈ શકો છો. અને સર્વ કરી લઈએ. ઉપરથી ફ્રેશ લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. સો ફ્રેન્ડ્સ, એકદમ નવી એવી મહારાષ્ટ્રીયન સ્ટાઇલ પાલકનું શાક આપણું તૈયાર થઈ ગયું છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો. બાય બાય. સી યુ નેક્સ્ટ ટાઈમ. હેપી કુકિંગ.